नमस्ते विद्यार्थी मित्रों, धोरण आठ मा विज्ञान विषय मा पांचमो एकम छे कोलसो अने पेट्रोलियम। आ प्रकरण मा अगाउ ना दशमा आपणे पुनः प्राप्य पुनः अप्राप्य कुदरती संसाधनों विषय समझ्या हता। कोलसो कोलसा माथी बनता केटला का पदार्थ जेवा के कॉक कोलटार कोलगेस एना विषय पण समझ्या हता। आजे आपणे पेट्रोलियम पेट्रोलियम नो शुद्धिकरण अने कुदरती वायु विषय तेमज ए पेट्रोलियम ना केटलीक मर्यादाओ पेट्रोलियम ने केटलीक मर्यादाओ विषे आपणे समजीशुं। तो हवे आपणे पेट्रोलियम विषे समजीए। पेट्रोलियम मां आपणे समजीए तमे केटलाक वाहनो जोया छे, जेम के मोटरसाइकल कार वगैरे हळवा वाहनो छे एमां बळतण तरीके पेट्रोल वपराय छे। केटलाक भारे वाहनो जेवा के ट्रेक्टर ट्रक बस वगैरे मां बळतण तरीके डीझल वपराय छे। तो आ पेट्रोल अने डीझल ए पेट्रोलियम जेवा पदार्थों माथी मेळवामां आवे छे। आ पेट्रोलियम कई रीते बने छे ए समझिए। तो समुद्र मां केटलाक जीवो एनो मृत्यु थता एना मृतदेह समुद्रना तळिये बेसे छे। हवे एना उपर रेती अने माटीना आवरणो आववाना कारणे ए डटाई जाय छे। समय जता एना उपर रेती अने माटीना थर बनता जाय अने ए एना उपर दबाण आवतुं जाय। ऊंचा दबाण अने तापमानना कारणे वर्षो पछी आ प्राणीजन्य अवशेषो माथी पेट्रोलियम अने कुदरती वायु ए आ प्राणीजन्य अवशेषो माथी बने छे। आ पेट्रोलियम ए हवानी गैरहाजरी में बनता पदार्थ छे। अहीं एक चित्र में एक रेखांकन दर्शायुं छे, एमां अभेद्य खड़क नी अंदर पानी तेल अने वायु नो जत्थो जमा थयेलो आपणे जोई शकीए छे। अहीं तमे जुओ तो पानी नीचे छे, तेल एनी उपर छे अने वायु एनी उपर छे। आवो बनवानुं कारण एक ज छे के पानी करता तेल हल्को पदार्थ छे, एटले ए पानीमां भळतो नथी, पानीनी उपरनी सपाटी उपर रहे छे अने आ रीते कूवा द्वारा एने मेळवामां आवे छे। सौथी पहेलो आ तेलनो कूवो 1859 मां अमेरिकाना पेन्सिल्वेनियामां खोदवामां आव्यो हतो। बराबर 8 वर्ष पछी 1867 मां आपणा भारत देशमां असममां पण आ तेल मळी आव्यो, जे आसामना माकोंगमां मळी आवेलो हतो। हालमां भारतमां असम राज्यमां गुजरात राज्यमां बॉम्बे हाईमां गोदावरी अने कृष्णा नदीना जे तट प्रदेशो छे त्यांथी आ तेल मळी आवे छे। आ पेट्रोलियम एक मिश्रण छे, एनुं शुद्धिकरण करवामां आवे छे। तो शुद्धिकरण करवा पहेला ए घेरो तैली प्रवाही होय छे जे अणગમતી વાસ ધરાવતો હોય છે। તે ઘણા બધા ઘટકો જેવા કે પેટ્રોલિયમ વાયુ પેટ્રોલ ડીઝલ ઊંજણ તેલ મીણ વગેરેનું મિશ્રણ છે। આ ઘટકોને શુદ્ધિકરણ કરવાની પ્રક્રિયા દ્વારા એને અલગ કરવામાં આવે છે। આ પ્રક્રિયા રિફાઇનરીમાં થાય છે। ગુજરાતમાં જામનગર ખાતે રિલાયન્સ રિફાઇનરીમાં આ ક્રિયા થાય છે। પેટ્રોલિયમ અને કુદરતી વાયુમાંથી ઉપયોગી પદાર્થ મળે છે તેને પેટ્રોકેમિકલ્સ કહેવામાં આવે છે, જેમાંથી ડિટર્જન્ટ્સ રેસાઓ એક્રેલિક પોલિએસ્ટર નાયલોન પોલિટીન અને અન્ય પ્લાસ્ટિક બનાવાય છે। કુદરતી વાયુમાંથી મેળવવામાં આવતો હાઇડ્રોજન વાયુ એ કૃત્રિમ ખાતર યુરિયાની બનાવટમાં ઉપયોગી છે। બહોળા વ્યાપારિક મહત્વના કારણે આ પેટ્રોલિયમને કાળું સોનું તરીકે પણ ઓળખવામાં આવે છે। પેટ્રોલિયમના શુદ્ધિકરણ દરમિયાન મળતા કેટલાક ઘટકો અને એના ઉપયોગ વિશે સમજીએ। તો પ્રવાહી એલપીજી મળે છે એ ઘર અને ઉદ્યોગોમાં બળતણ તરીકે વપરાય છે। આપણા ઘરમાં વપરાતા સિલિન્ડર એ એલપીજી છે। એલપીજી નું પૂરું નામ છે લિક્વિફાઈડ પેટ્રોલિયમ ગેસ। પેટ્રોલ એનો ઉપયોગ છે મોટર મોટરસાયકલ કે કાર હવાઈ જહાજ વગેરેના બળતણમાં, તેમજ ડ્રાય ક્લિનિંગ માં સોલવન્ટ તરીકે એટલે કે દ્રાવક તરીકે ઉપયોગ થાય છે। કેરોસીન નો ઉપયોગ સ્ટવ દીવા જેટ પ્લાન્ટમાં બળતણ તરીકે થાય છે। ડીઝલ નો ઉપયોગ ભારે વાહનોમાં તથા ઇલેક્ટ્રિક જનરેટર માટે બળતણ તરીકે ઉપયોગી છે। ઊંજણ તેલ નો ઉપયોગ વાહનોમાં એન્જિનોમાં યંત્રોમાં ઊંજવા માટે થાય છે। પેરાફિન મીણ એ મલમ મીણ અને વેસેલિન જેવા પદાર્થો ના બનાવટમાં એનો ઉપયોગ થાય છે। બિટુમિન એ રંગ બનાવવા રોડ ને સમતલ કરવા, બિટુમિન નો ઉપયોગ રંગ બનાવવા અને રોડ ને સમતલ કરવા માટે થાય છે। હવે આપણે આવો એક પદાર્થ કુદરતી વાયુ વિશે સમજીએ। કુદરતી વાયુ એ પણ એક બળતણ તરીકે ઉપયોગમાં આવતો પેટ્રોલિયમ છે। આ કુદરતી વાયુ વિશે સમજીએ તો તે ખૂબ જ અગત્યનું અશ્મી બળતણ છે। તેને પાઇપલાઇન દ્વારા વહન કરવું સરળ છે। ઊંચા દબાણે સંગ્રહ કરાય છે, જેને આપણે સીએનજી કહીએ છીએ। સીએનજી નું આખું નામ છે કોમ્પ્રેસ્ડ નેચરલ ગેસ।
सीएनजी नो उपयोग विद्युत उत्पादन माटे आजकल वाहन व्यवहार में बढ़तण तरीके एनो उपयोग थाय छे, जे खूब ज ओछो प्रदूषण करे छे। सामान्य रीते पेट्रोल अने डीजल बर्तन तरीके वपरातु होय तो एनी सरखामणीए फक्त 20% जेटलुं ए प्रदूषण करे छे। अने स्वच्छ बर्तन छे ते घर के कारखानामां पाइपलाइन द्वारा पहोंचाड़ी शकाय छे अने सीधो ज एनो दहन माटे उपयोग मां लई शकाय छे, जे घणा शहेरोमां पण आजे जोवा मळे छे। आजे तो घणा बधा गामडा जेवा अंतरियाळ विस्तारोमां पण पाइपलाइन द्वारा आ पीएनजी स्वरूपे एटले के पाइप्ड नेचरल गैस तरीके एनो उपयोग करवामां आवे छे। रसायणों अने खातरना उत्पादनमां पण आ कुदरती वायु वपराय छे। भारतमां त्रिपुरा, राजस्थान, महाराष्ट्र, कृष्णा अने गोदावरी नदीना मुख त्रिकोणना जे प्रदेशो छे त्यांथी आ कुदरती वायु आपणने मळी आवे छे। आ कुदरती वायुना खूब मोटा संग्रह स्थानो पण भारतमां छे। मित्रो, कुदरती संसाधनो मर्यादित होवाथी કેટલીક ચેતવણી પણ છે એ સમજીએ। અશ્મિ બળતણ એ જંગલ અને ખનિજ સ્વરૂપે આપણી પાસે ઉપલબ્ધ છે। અશ્મિ બળતણ એ લાખો વર્ષ પછી મૃત જીવોના અવશેષોમાંથી બને છે, એટલે કે આ અશ્મિ બળતણને બનતા લાખો કરોડો વર્ષ થાય છે। નિશ્ચિત જથ્થો છે, એટલે કે આપણી પાસે ઉપલબ્ધ જથ્થો મર્યાદિત છે, એ મર્યાદિત સમય સુધી જ ચાલે એમ છે। વાયુ પ્રદૂષણ આ જથ્થો એટલે કે કુદરતી સંસાધનોમાં પેટ્રોલિયમ, કોલસો જેવા પદાર્થોનો બળતણ તરીકે ઉપયોગ કરવામાં આવે તો વાયુ પ્રદૂષણ ફેલાય છે, જે ગ્લોબલ વોર્મિંગ માટે પણ જવાબદાર છે। સંયમપૂર્વક ઉપયોગ ખૂબ જ જરૂરી છે, નહીંતર પ્રદૂષણ ખૂબ જ વધી જાય છે। ભારતની પીસીઆરએ એટલે કે ધ પેટ્રોલિયમ કન્ઝર્વેશન એન્ડ રિસર્ચ એસોસિએશન આ એક સંસ્થા છે, જે આપણે બળતણનો કઈ રીતે સારી રીતે અથવા તો એનો વધારેમાં વધારે લાભ લઈ શકીએ, એટલે કે બળતણને કઈ રીતે બચત કરી શકીએ એની ગાઈડલાઈન એટલે કે સલાહ આપે છે। સામાન્ય સલાહ આપણે જોઈએ તો આપણે વાહનોને એકદમ નિયમિત ગતિથી ચલાવવું જોઈએ। વાહનોને એકધારી સ્પીડમાં એટલે કે નિયમિત ગતિથી ચલાવવું હિતાવહ છે। જ્યારે ટ્રાફિક સિગ્નલ આપણને ઉભા રહેવાનું મળતું હોય ત્યારે આપણા વાહનોને આપણે બંધ રાખવા જોઈએ। વાહનોની નિયમિત જાળવણી કરવાથી પણ આપણે આવા બળતણનો ઉપયોગ આપણે ઘટાડી શકીએ। તો આવી રીતે આપણે આ કુદરતી સંસાધનોનો સંયમપૂર્વક ઉપયોગ કરી શકીએ। તો આ પ્રકરણમાં આપણે કોલસો અને ખનિજ તેલ વિશે આપણે શીખ્યા।